હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું છું ઈના પટેલ. સ્વાગત છે તમારું મારી ચેનલ રેસિપીસમાં. તો આજે બનાવી છે આપણે એકદમ યુનિક રેસીપી. મતલબ રેસીપી સિમ્પલ છે, તમે લોકો જે રીતે બનાવો છો એ જ રેસીપી છે, પણ મેં મારી રીતે કંઈક યુનિક રીતે આ રેસીપી તમારી સાથે શેર કરી છે ને એમાં બનાવી છે આપણે મરચી. એકદમ સરસ એવી આ મરચી એકદમ અલગ જ રીતે બનીને તૈયાર થાય છે અને લંચ હોય કે ડિનર હોય, જો સેલાડની સાથે આ મરચી પણ એડ થાય ને તો એકદમ સરસ એવું બેની જગ્યાએ 4 રોટલી ખાઈ જશો. તો જો રેસીપી ગમે તો વિડીયોને શેર કરી દેજો અને મારી ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો એકદમ યુનિક રેસીપી આપણે સાથે લઈને આવ્યા છીએ અને એવી યુનિક છે કે એકદમ સિમ્પલ સોબર છે અને એકદમ ઇઝી મેથડથી પણ બની જાય છે, પણ ટેસ્ટ એકદમ બેમિસાલ છે. એ તો જ્યારે તમે બનાવશો ત્યારે ખબર પડશે. મતલબ તમારા માટે યુટ્યુબ પર શાયદ પહેલી વાર છે. મને થયું કે આ રીતે તમને કંઈક યુનિક રેસીપી આપું, તો એટલા માટે આપણે આ રેસીપી શેર કરી છે. તો વિડીયોને અંત સુધી જોજો અને તમારો સપોર્ટ કાયમ માટે બનાવી રાખજો. તો અહીંયા આપણે થોડા ધાણા લીધા છે, લસણવાળી થોડી ચટણીની પેસ્ટ અને નમક અને આખું જે જીરું આવે છે ડ્રાય એ આપણે એડ કરી દેવાનું છે. અને આ રીતે જો આનો મસાલો બનાવી લેવાનો છે ને પછી લેવાની છે 2 મરચી. હવે મરચી અહીંયા કઈ લેવાની છે કે આપણે જે કાગડા મરચી આવે છે, મીડિયમ સ્પાઇસી હોય છે, એકદમ સ્પાઇસી નથી હોતી, એ મરચી આપણે લેવાની છે અને એને આપણે આ રીતે કટ લગાવી લઈશું. તો જ્યારે આ મસાલો કમ્પ્લીટ બની જાય ત્યારે તમારે આ મરચીને આ રીતે ઊભો કટ લગાવી દેવાનો છે. હવે આમાં છે ને એકદમ સીધી પણ મરચી આવે છે, એકદમ સ્ટ્રેટ. હવે મારી પાસે અવેલેબલ નહોતી એટલે આ થોડી ટેડી મેળી છે. તમારે એકદમ સીધી મરચી હોય તો એ લેવાની. મતલબ ફરક શું પડશે કે જ્યારે તમે આ કટ લગાવશો ને તો એકદમ સરસ રીતે ઇવનલી ફટાફટા કટ લાગી જશે. બસ એટલો જ ડિફરન્ટ પડશે. હવે આ મસાલો છે ને આની અંદર આપણે એકદમ સરસ રીતે ઇવનલી દાબીને આ મસાલો ફૂલ ભરી દઈશું. એકદમ ટેસ્ટી એવી આ મરચી બનીને તૈયાર થાય છે અને ખાસ કરીને જે રૂટીન આપણે ડીશ બનાવીએ છીએ ને એમાં જો સામેલ કરો ને એકદમ ટેસ્ટ તમારો 2 રોટલીની જગ્યાએ 4 રોટલી તો અવશ્ય ખાઈ જશો. તો એવો સરસ એવો ટેસ્ટ મળે છે એટલે તમારી સાથે આજે શેર કરી છે. તો એકવાર ટ્રાય જરૂરથી કરજો અને પછી કહેજો કે ના કેવી બની આ મરચી. હવે આને છે ને આપણે તવા પર શેકી લેવાની છે. મતલબ ઓઇલ પણ બિલકુલ એડ કરવાનું નથી અને આ રીતે આપણે દબાવી ઉપરથી સ્પેચ્યુલાના મદદથી દબાવી દઈશું અને એકદમ સરસ એને ઇવનલી શેકી લઈશું. હવે મીડિયમ ફ્લેમ પર આ રીતે શેકશો ને એટલે થોડી જ વારમાં તમારી આ મરચી છે ને એકદમ સરસ તૈયાર થઈ જશે અને જે રૂટીન ડીશ હોય એમાં સ્વાદ 100 ગણો આ મરચીથી વધી જશે. જોઈ શકો છો આ રીતની આપણે શેકી લેવાની છે અને પછી આપણે એક અલગ જ આપણે શાક બનાવી લઈશું. મતલબ તવામાં આપણે શાક બનાવીશું. અહીંયા 2 ચમચા આપણે તેલ મૂકી દઈશું અને તુરિયા, જે મારે ત્યાં તુરિયા બોલે છે, તમારે ત્યાં જે બોલતા હોય તે, આ રીતના આપણે એને કટ લગાવી દઈશું અને એમાં રાઈ, જીરું અને મેથી, હિંગ નાખી અને આ રીતે આપણે એને તતડાવી લઈશું. જ્યારે થોડું કકડે એટલે આપણે એમાં હિંગ એડ કરી દઈશું, હળદર એડ કરી દઈશું અને પછી જે આ તુરિયા છે એ એડ કરી દઈશું. હવે અહીંયા લીધી છે મેં સ્પાઇસી થોડી મરચી, એ પણ એડ કરી છે અને ગાર્લિક લીધેલું છે, બારીક કટ કરેલું છે. ગાર્લિક પણ 10થી 12 કળી એડ કરી છે અને જે સિંગ આવે છે, સિંગનો આ રીતે મિક્સર જારની અંદર કાચી સિંગનો આપણે ભૂકો કરેલો છે એ એડ કર્યો છે અને આ કોર્ન લીધેલા છે, જે બેબી કોર્ન આવે છે, એને રાઉન્ડ કટ કરેલા છે અને જે લસણવાળી આપણે જે ચટણી ખાંડીને રાખીએ છીએ, ખાસ કરીને ગુજરાતીઓના ઘરમાં હોય જ છે, શાકમાં અવશ્ય નાખતા હોય છે, આ રીતે આપણે એડ કરી દઈશું એ ચટણી પણ. અને ત્યાર પછી આ તુરિયા જે લાંબા આપણે કટ લગાવ્યા છે એ પણ એડ કરી દઈશું અને આને બરાબર આપણે ચલાવતા રહીશું. એકદમ સરસ એવું આ શાક બનીને તૈયાર થાય છે. શાયદ તમે પહેલી વાર જોશો. હજી પણ ઘણા ઇન્ગ્રીડિયન્ટ્સ આની અંદર આપણે એડ કરીશું અને એકદમ સરસ એવું ટેસ્ટફુલ આપણે આ શાક બનાવી લઈશું. એકવાર આ રીતે આ શાક બનાવીને જોજો. ઘણા લોકોને તુરિયાનું શાક ભાવતું નથી હોતું, પણ જો આ રીતે બનશે બેબીકોર્ન અને તુરિયાનું શાક તો અવશ્ય ભાવશે. જે ખાતા નહીં હોય એ પણ ખાશે. હવે સ્વાદ પ્રમાણે આમાં નમક એડ કરી દઈશું અને થોડું એવું આપણે 1 ચમચી ધાણા જીરું પણ
એડ કરી દઈશું. મરી મસાલા આપણે રૂટીન જે શાકની અંદર એડ કરીએ છીએ એ જ આની અંદર પડે છે. થોડું કાશ્મીરી મરચું અડધી ચમચી એડ કર્યું છે કલર માટે, અને પાછું આપણે જ ઘરનું જે મરચું આવે છે ડ્રાય એકદમ એ પણ એડ કરી દઈશું, મરચું પાવડર. અને થોડું ચટપટું સ્પાઇસી આ શાક બનાવી લઈશું. અને તવા પર જ્યારે શાક બને છે ને આ રીતે ખુલ્લું, એકદમ અલગ ટેસ્ટ આવે છે. એકવાર ટ્રાય કરશો તો ખબર પડશે કે ના આ શાક અલગ છે. ગરમ મસાલો એડ કર્યો છે ને ઉપરથી ઘરનું લાલ મરચું પણ આપણે અડધી ચમચી એડ કરી દઈશું. આ રીતે આને વચ્ચે મિડલમાં જગ્યા બનાવી દઈશું અને એડ કરી દઈશું આપણે અડધો કપ ઘરનું ફ્રેશ દહીં. હવે આ દહીં કઈ રીતે એડ કરવાનું છે, તો દહીંની અંદર થોડું એવું નમક એડ કરી અને આ રીતે આપણે એને એકદમ ફેટી લેવાનું છે. જો નમક એડ કરશો ને તો દહીં બિલકુલ નહીં ફાટે. અને આ રીતે આપણે અડધો કપ આની અંદર દહીં એડ કરી દીધું છે. ફ્રેશ લીલા ધાણા ઉપરથી એડ કર્યા છે અને ઉપરથી ટ્વિંકલ કર્યો છે થોડો એવો ગરમ મસાલો, અને આને પાછું ચલાવી લઈશું. 4 થી 5 મિનિટની અંદર તમારું આ શાક બનીને તૈયાર થાય છે ને એકદમ ટેસ્ટફુલ હોય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ સરસ રીતે આપણે આ તવામાં શેળવી લઈશું. ને જોઈ શકો છો આપણું દહીં પણ ઇવનલી મિક્સ થઈ ગયું છે. દહીં જ્યારે પણ શાકની અંદર એડ કરો કે અન્ય કોઈ પણ દાળમાં આ તે જગ્યાએ એડ કરો તો નમક એડ કરીને જો દહીં ફેટી લેવામાં આવે અને પછી દહીં એડ કરવામાં આવે તો તમારું જે દહીં હોય એ ઇવનલી મિક્સ પણ થઈ જાય છે અને ફાટતું પણ નથી. તો આ રીતે આપણી મરચી પણ તૈયાર છે અને જોઈ શકો છો આપણું શાક પણ ચડી રહ્યું છે. તો આપણું તેલ જે એડ કર્યું હતું 2 ચમચા ભરીને, તેલ પણ એકદમ છૂટું પડી જાય અને દહીં પણ એકદમ ઇવનલી બધું એકદમ બરાબર મિક્સ થઈ જાય ત્યારે આપણું શાક બનીને તૈયાર થાય છે. અને જ્યારે તમે રૂટીન બપોરે લંચમાં અથવા તો સાંજે ડિનરમાં બનાવો છો ને એકદમ ટેસ્ટફુલ આ થાળી બની જાય છે અને તૈયાર છે આપણી આ એકદમ સિમ્પલ સોબર લંચ. અથવા લંચમાં પણ લંચમાં પણ ખાઈ શકો, ડિનરમાં પણ ખાઈ શકો. કેવી લાગી તમને આજની આ રેસીપી? જો ગમી જ હોય તો વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા આપણે મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.